ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો લાસ્ટ ટાઈમ આપણે જોન્ડિસ કમ્પ્લીટ કર્યું હતું ઓર્ગન ફંક્શન ટેસ્ટમાં, અને હવે આગળ આવશે ગેલેક્ટોઝ ટોલરન્સ. બુક આપણી સત્યનારાયણ ચક્રપાની. યસ. Galactose tolerance. So galactose is a monosaccharide almost exclusively metabolized by the liver. મોનોસેકેરાઇડ છે એ સેકેરાઇડ, ડાયસેકેરાઇડ ને પોલીસેકેરાઇડનો એ બધું જે આવતું હતું એ મીન્સ ખાંડની. ગેલેક્ટોઝ એટલે એક કાઇન્ડ ઓફ શુગર, ડેક્સ્ટ્રોઝ, ફ્રુક્ટોઝ, ગેલેક્ટોઝ, લેક્ટોઝ, બરાબર. આ બધા એમાંથી આપણે અત્યારે પર્ટિક્યુલરલી ગેલેક્ટોઝનું જોઈ રહ્યા છે. તો એ એક મોનોસેકેરાઇડ છે કે જે ઓલમોસ્ટ એક્સક્લુઝિવલી મેટાબોલાઇઝ બાય ધ લીવર. લીવરમાં જ એનું ચયાપચયની પ્રક્રિયા થતી હોય છે. The liver function can be assessed by measuring the utilization of galactose. હવે જો ટોટલી એનું મેટાબોલિઝમ લીવર જ કરતું હોય તો એનું મેટાબોલિઝમ કેટલું થયું છે, કેટલું બાકી છે, ઓરેલ્સ કેટલા પર્સન્ટેજ થઈ રહ્યું છે, તો એના ઉપરથી આપણને ખબર પડે કે ભાઈ એ મશીન એટલે કે લીવર પર્ટિક્યુલરલી કેટલું વર્ક કરે છે. સે સપોઝ આખા ફેક્ટરીની અંદર કોઈક એક મશીનનું કામ જ પેકેજિંગનું છે, તો પેકેજિંગ કેટલા મટીરિયલ, સે સપોઝ પહેલાં નોર્મલ કન્ડિશનની અંદર આપણે માપેલું છે કે કલાકની અંદર 100 પેકેજ એ તૈયાર કરી દે છે, અને હવે જો માપીએ છીએ તો કલાકની અંદર 80 or 70 જ પેકેજ તૈયાર થાય છે. તો દેટ મીન્સ કે એ મશીનની અંદર કંઈક ગડબડ છે એવું આપણે માની શકીએ. એ જ રીતે અહીંયા વાત છે કે ગેલેક્ટોઝ ઇઝ અ મોનોસેકેરાઇડ ઓલમોસ્ટ એક્સક્લુઝિવલી મેટાબોલાઇઝડ બાય ધ liver. The liver function can be assessed by measuring the utilization of galactose. This is referred to galactose tolerance test. આને કહેવાય છે galactose tolerance test. The subject is given intravenous administration of galactose. Intravenous એટલે આપણે વેનમાં જે ઇન્જેક્શન આપીએ છીએ એની વાત છે. એમાં આપણને ગેલેક્ટોઝ આપે છે. કેટલું? તો ઓલમોસ્ટ 300 મિલીગ્રામ પર બોડી કિલો વેઇટ. એટલે આપણે ઓલવેઝ 100નું કમ્પેર કરતા હોઈએ છીએ ને કે ભાઈ આપણે 100 કિલોગ્રામનો માણસ હોય તો કેટલા થાય, તો 1 કિલોગ્રામે 300, તો 100 એ બીજા એડ કરવાના એટલે 30,000, એટલે 30 ગ્રામ જેટલું આપવાનું થાય, બરાબર. યસ. તો 30 ગ્રામ જેટલું, 100 કિલોનો માણસ હોય તો એને 30 ગ્રામ જેટલું ગેલેક્ટોઝ આપણે આપતા હોઈએ છીએ, બરાબર. તો યસ, ઇન્ટ્રાવિનસલી. અને પછી શું થાય છે કે બ્લડ ઇઝ ડ્રોન એટ 10 મિનિટ્સ ઇન્ટરવલ ફોર નેક્સ્ટ 2 hours. બીજા એ સે સપોઝ આપણે 12 વાગે આપ્યું તો 12થી 1 અને 1થી 2 કલાક સુધી દર 10 મિનિટે આપણે એનું બ્લડ લેતા રહીશું. તો બ્લડ ઇઝ ડ્રોન એટ 10 મિનિટ ઇન્ટરવલ ફોર નેક્સ્ટ 2 hours એન્ડ ધ ગેલેક્ટોઝ એસ્ટિમેટેડ. અને પછી ગેલેક્ટોઝ અંદર કેટલું છે દરેક ટાઈમે એ માપવાનું આવે છે. In the normal individual, the half-life of galactose is about 10 to 15 minutes. બરાબર. નોર્મલી અંદર એની હાફ લાઈફ 10થી 15 મિનિટ જેટલી હોય છે. This is markedly elevated in hepatocellular damage. હવે જો હિપેટોસેલ્યુલર એટલે કે મીન્સ લીવરના સેલને કોઈ પણ પ્રોબ્લેમ થયો હોય કે જે કેવા ડિઝીઝમાં થઈ શકે કે ઇન્ફેક્ટિવ હિપેટાઇટિસ હોય ઓર એલ્સ સિરોસિસ હોય, તો એવી કન્ડિશનની અંદર એ હાફ લાઈફ એની ઇન્ક્રીઝ થઈ જાય છે. કોની? ગેલેક્ટોઝની. હવે આમાં તમને એમ થાય કે આને હાફ લાઈફને કઈ રીતે એને શું લેવા દેવા છે? લીવર આ નોર્મલ સર્ક્યુલેશન અને આ પ્રોસેસ થઈને બહાર નીકળે એ પાઇપ, બરાબર. આ ઇનપુટ છે, આ આઉટપુટ છે. હવે સે સપોઝ આપણે અહીંયાથી ગેલેક્ટોઝ નાખ્યું. ગેલેક્ટોઝ સે સપોઝ આપણે 100 ગ્રામ જેટલું નાખીએ છીએ, બરાબર. તો અહીંયા એનું મેટાબોલિઝમ થઈ જાય છે, અને બહાર પછી એનું એ સ્ટોરેજ ફોર્મ આખું એનું કન્વર્ટ થઈ જાય છે. જો અહીંયા સ્ટોરેજ ફોર્મની જરૂર હશે તો ગ્લાયકોજનની અંદર પણ કન્વર્ટ થઈ જશે, ઓર એલ્સ એનું મેટાબોલાઇઝ થઈને એનું જે ફાઇનલ પ્રોડક્ટ હશે એની અંદર કન્વર્ઝન થઈ જશે. તો એનો મતલબ શું થયો કહેવાય કે એ ટાઈમ આમાં સપોઝ 100 ગ્રામ જેટલું નાખ્યું છે તો એની હાફ લાઈફ 10થી 15 મિનિટની અંદર એ ઓલમોસ્ટ 50 ગ્રામ જેટલું એનું ડાયજેશન થઈ જવું જોઈએ.
બરાબર, એટલે એની હાફ લાઈફ એટલે કે અડધું કેટલા ટાઈમે થશે, તો અડધું 10થી 15 મિનિટની અંદર અંદર અડધું થઈ જાય છે. હવે એટલે એનો આઉટપુટ થયો કહેવાય કે ભાઈ 100 ગ્રામ. તો ચલો ને આપણે હાફ લાઈફ અત્યારે થોડું કન્ફ્યુઝિંગ તમને લાગતું હોય ને તો એના માટે ફૂલ લાઈફ ગણી લઈએ. તો 10થી 15 છે ને એની જગ્યાએ 20થી 30 મિનિટ લઈ લો. આમ લેવાય નહીં, પણ આપણે સમજવામાં ઇઝી પડે એના માટે લઈએ છીએ, બરાબર. તો 20થી 30 મિનિટની અંદર ટોટલી જેટલું ગેલેક્ટોઝ છે એ બધું જ લીવર દ્વારા એનું મેટાબોલિઝમ થઈને કન્વર્ટ થઈને ફાઇનલ પ્રોડક્ટમાં બનશે. તો એટ ધ એન્ડ ઓફ 30 મિનિટ ગેલેક્ટોઝ કેટલું હશે, 0 મિલીગ્રામ થઈ જવું જોઈએ, બરાબર, જે આપણે આપ્યું છે એ પ્રમાણે, બરાબર, એની વાત છે. હવે આની અંદર એકચ્યુઅલમાં 0 નથી થતું, એટલા માટે જ હાફ લાઈફ નથી, આપણે હાફ લાઈફ લેતા હોઈએ છીએ, ફૂલ લાઈફ નથી લેતા, બરાબર. બટ ચલો અત્યારે આપણે સમજવા પૂરતું વિચારો કે ભાઈ 20થી 30 મિનિટની અંદર એ 100 ગ્રામ જેટલું ગેલેક્ટોઝ 0 ગ્રામ જેટલું થઈ જાય છે. તેનો મતલબ શું થયો કે લીવરને 100 ગ્રામ જેટલું ગેલેક્ટોઝને કન્વર્ટ કરવા માટે 20થી 30 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. હવે સપોઝ આપણે એવું કરીએ કે ભાઈ આ નોર્મલ માણસની અંદરની ગણતરી કરી. હવે બીજો એબનોર્મલ માણસ આવે છે કે જેને ઇન્ફેક્ટિવ હિપેટાઇટિસ હોઈ શકે છે ઓર એલ્સ સિરોસિસ હોઈ શકે છે, કે જેની અંદર હિપેટોસેલ્યુલર સેલ્સ ડેમેજ થયેલા છે. હવે આવામાં શું થશે કે જો આને આપણે 20થી 30 મિનિટના એન્ડને ઉપર જોઈશું તો એની અંદર જે કદાચ 10 મિલીગ્રામ હતું, 0 મિલીગ્રામ જેટલું ગેલેક્ટોઝ બાકી રહેતું હતું, એ આપણે મિલીગ્રામ કાઢી નાખીએ, વેટ ગ્રામમાં જ રાખ્યું છે. જે 0 ગ્રામ જેટલું ગેલેક્ટોઝ બાકી રહેતું હતું એ હવે કદાચ 10 ગ્રામ જેટલું બી રહેતું હશે, 20 ગ્રામ જેટલું બી રહી શકતું હશે, ડિપેન્ડિંગ અપોન ધ કે કેટલું લીવરનો બગાડ થયેલો છે લીવરમાં. જેટલું વધારે બાકી રહેશે ને એટ ધ એન્ડ ઓફ 20 to 30 મિનિટ્સ, એનો મતલબ કે લીવરનું ફંક્શન એટલું જ બગડેલું છે, બરાબર. હવે આ 10થી 15 મિનિટ લીધું અને આપણે ફૂલ લાઈફ લીધી, એની જગ્યાએ આપણે સેમ વસ્તુ હાફ લાઈફમાં કેલ્ક્યુલેટ કરીએ. હાફ લાઈફ કેમ કેલ્ક્યુલેટ કરવાની એ આપણે આગળ પણ ભણી ગયા છે અને એનું ઇમ્પોર્ટન્ટ શું છે એ પણ જોઈ ગયા છે. કેટલા માટે દરેક એન્ઝાઇમમાં અને ફિઝિયોલોજીકલ બધી એક્શનની અંદર પણ આપણે હાફ લાઈફ જ કાઉન્ટ કરતા હોઈએ છીએ. યસ, તો જે મેં તમને ફૂલ લાઈફમાં ઇઝી રહે એટલા માટે સમજાવ્યું, એ જ વસ્તુ તમારે હવે હાફ લાઈફમાં વિચારવાની છે કે એટ ધ એન્ડ ઓફ 10 to 15 મિનિટ્સ એ સપોઝ 10 મિલીગ્રામ જેટલું બાકી રહેતું હોય, 10 ગ્રામ જેટલું, તો નોર્મલ માણસની અંદર 10 ગ્રામ જેટલું રહેતું હોય તો એબનોર્મલ માણસ હશે તો પોસિબિલિટી એની અંદર 20 ગ્રામ ઓર એલ્સ 30 ગ્રામ જેટલું પણ બાકી રહેતું હશે. એટલે એનો મતલબ એટલા પર્સન્ટેજ જેટલું લીવરમાં ડેમેજ છે, બરાબર. આપણે અહીંયાથી ફરી જોઈએ છે. The subject is given intravenous administration of galactose. કેટલું તો about 300 milligram per body kilo weight. Blood is drawn at a 10-minute interval for the next 2 hours and the galactose estimated. In the normal individual, half-life of galactose is about 10 to 15 minutes. This is markedly elevated. હાફ-લાઈફ વધી જશે એનો મતલબ શું થયો કે જેટલા ટાઈમમાં ડાયજેસ્ટ થવું જોઈતું હતું એના કરતાં એ વધારે ટાઈમ લઈ રહ્યો છે. કેમ? કારણ કે લીવરના સેલ બગડેલા છે. યસ, તો half-life of galactose is about 10 to 15 minutes. This is markedly elevated in hepatocellular damage, જેવું કે હેપેટાઇટિસ અથવા તો સિરોસિસ. ઓકે, ઠીક છે. આ હતું ગેલેક્ટોઝ ટોલરન્સ ટેસ્ટ, બરાબર. હવે આવે છે સીરમ આલ્બ્યુમિન. તો એની અંદર શું કહે છે કે આલ્બ્યુમિન ઇઝ સોલલી સિન્થેસાઇઝ બાય ધ લીવર. આલ્બ્યુમિનનું પ્રોડક્શન પૂરેપૂરું હવે એના દ્વારા થાય છે. પહેલું શું હતું? ગ્લુકોઝ ટોલરન્સ. એના રિલેટેડ હતું એ ગેલેક્ટોઝ ટોલરન્સ, ગેલેક્ટોઝ ટોલરન્સ એના માટે હતું એ લીવર એનું મેટાબોલિઝમ કરતું હતું, જ્યારે હવે સીરમ આલ્બ્યુમિનનું શું છે? પ્રોડક્શન કરી રહ્યું છે. યસ, તો albumin is solely synthesized by the liver. It has a half-life of about 20 to 25 days. Therefore, it is good marker to assess the chronic liver damage.
એન્ડ નોટ ધ એક્યુટ. બરાબર, આટલી લાંબી હાફ લાઈફ હોય તો ઓબ્વિયસલી આપણને એની ઉપરથી એનું ક્રોનિક કન્ડિશન ખબર પડી શકે. એક્યુટમાં એટલું સર્ટેનિટી આમાં નથી હોતી. સો આલ્બ્યુમિન ઇઝ solely synthesized by the liver. It has a half-life of about 20 to 25 days. Therefore, it is good marker to assess the chronic liver damage. Low serum albumin is commonly observed in the patient with the severe liver damage. બરાબર, ઓછું હોય તો ઓબ્વિયસલી આપણે કહી શકીએ કે ભાઈ 20-25 દિવસ સુધી તો અંદર રહેવું જ જોઈએ. તો જે જૂનું હશે અને પછી નવું હજી પણ નથી બન્યું, એનો મતલબ કે બહુ લાંબા ટાઈમથી એનું લીવર એમાઇલેસ પ્રોડ્યુસ નથી કરતું. તો એનો મતલબ એ ક્રોનિકલી ઇલ કન્ડિશનની અંદર છે લીવર. બરાબર, હવે જો આપણને લાંબા સમય સુધી જો લો સીરમ આલ્બ્યુમિન જોવા મળે તો એનો મતલબ શું થયો કે એનું લીવર બહુ જ વધારે કન્ડિશન, વર્સ કન્ડિશનની અંદર છે. Low serum albumin is commonly observed in the patient with the severe liver damage. It must, however, be noted that the serum albumin concentration is also decreased due to other factors such as malnutrition. ઓકે, બીજી કન્ડિશન પણ આમાં જોવી પડતી હોય છે. એ શું કે માલ ન્યુટ્રિશનની અંદર પણ આ સેમ કન્ડિશન થઈ શકતી હોય છે કે ભાઈ આલ્બ્યુમિનનું લેવલ ડિક્રીઝ થતું હોય. સો જો આ માલ ન્યુટ્રિશન નથી પેશન્ટની અંદર અને સ્ટીલ આલ્બ્યુમિન, સેરમ આલ્બ્યુમિન લેવલ ડિક્રીઝ છે, તો આપણે કહી શકીએ કે ભાઈ લીવર ડેમેજ હોઈ શકે છે. ઓકે, હવે ફંક્શનલ ઇમ્પેરમેન્ટ ઓફ લીવર ઇઝ ફ્રિકવન્ટલી એસોસિએટેડ વિથ ઇન્ક્રીઝડ સિન્થેસિસ ઓફ ગ્લોબ્યુલિન. સિરોસિસ, ફંક્શનલ ઇમ્પેરમેન્ટ, જ્યારે એનું ફંક્શન બગડે છે ત્યારે એની અંદર એ કઈ વસ્તુનું સિન્થેસિસ વધારે કરે છે લીવર? તો ગ્લોબ્યુલિનનું વધારે કરે છે. ફંક્શનલ ઇમ્પેરમેન્ટ ઓફ લીવર ઇઝ ફ્રિકવન્ટલી એસોસિએટેડ વિથ ઇન્ક્રીઝડ સિન્થેસિસ ઓફ ગ્લોબ્યુલિન્સ. સિરોસિસ ઓફ લીવર causes a reversal of albumin globulin ratio, that is AG ratio. હવે જો શું કીધું કે ઇમ્પેરમેન્ટ વખતે ગ્લોબ્યુલિન ઇન્ક્રીઝ થઈ જાય છે, સિન્થેસિસ એનું વધી જાય છે, અને ઇમ્પેરમેન્ટ વખતે આલ્બ્યુમિનનું સિક્રેશન કેવું થાય છે? ઓછું થાય છે. બરાબર, તો એ જે રેશિયો હોય આલ્બ્યુમિન જેમ ગ્લોબ્યુલિનનો રેશિયો, એની અંદર આપણને રિવર્સલ જોવા મળે છે. કઈ રીતે? નોર્મલ કન્ડિશનની અંદર આલ્બ્યુમિન વધારે હશે અને ગ્લોબ્યુલિન ઓછું હશે. બરાબર, કેમ? કારણ કે નોર્મલ કન્ડિશનની અંદર આલ્બ્યુમિન ઇઝ સોલી સિન્થેસાઇઝ બાય લીવર, અને ગ્લોબ્યુલિન તો ક્યારે સિન્થેસાઇઝ જાય? જ્યારે ફંક્શનલ ઇમ્પેરમેન્ટ ઓફ ધ લીવર જોવા મળે તો જ. બરાબર, એટલે નોર્મલ કન્ડિશનની અંદર લીવરમાં આલ્બ્યુમિન રેગ્યુલર બેઝિસ પર સિક્રેટ થતું રહેતું હશે. ઇન્ક્રીઝ ના વિચારો, અને સિક્રેટ થતું રહેતું હોય છે, અને ગ્લોબ્યુલિન સિક્રેટ થતું નથી. પણ જો લીવરનું ઇમ્પેરમેન્ટ થયું તો ગ્લોબ્યુલિન ઇન્ક્રીઝ થવા લાગશે. ઇમ્પેર્ડ કન્ડિશનની અંદર ગ્લોબ્યુલિન વધવા માંડે છે અને આલ્બ્યુમિન ડિક્રીઝ થવા લાગે છે. બરાબર, તો નોર્મલ કન્ડિશનની અંદર આપણે આલ્બ્યુમિન / ગ્લોબ્યુલિનનો રેશિયો જોઈએ તો એ આલ્બ્યુમિન છે સપોઝ 5 હશે તો ગ્લોબ્યુલિન 1 હશે, તો 5:1 રેશિયો થયો. હવે જો ઇમ્પેરમેન્ટ થાય છે તો ગ્લોબ્યુલિન વધી જાય છે અને આલ્બ્યુમિન ઓછું થઈ જાય છે, તો રેશિયો કેટલો થઈ ગયો? 5:10. બરાબર, આ તો સિમ્પલ પડમાં ભૂસું ના પડે એટલે 5:10 લખ્યું છે, પણ આ આંકડા આપણા એવા એક્યુરેટ નથી, આ તો સમજવા માટે ખાલી મૂકેલા છે. યસ. તો functional impairment of liver is frequently associated with increased synthesis of globulins. Cirrhosis of liver causes a reversal of albumin globulin ratio. Serum electrophoresis of a protein reveals, આપણે ઇલેક્ટ્રોફોરેસિસ એ વસ્તુ જોઈ ગયા છે કે ભાઈ ઇલેક્ટ્રોડ્સના માધ્યમથી એના જ આઇસોમર્સને અલગ અલગ પાડતા હોઈએ છીએ. બરાબર, તો સીરમ ઇલેક્ટ્રોફોરેસિસ ઓફ પ્રોટીન રિવેલ્સ ઇન્ક્રીઝડ આલ્બ્યુમિન એન્ડ ડિક્રીઝ ગામા ગ્લોબ્યુલિન કોન્સન્ટ્રેશન.
This, however, may not have much diagnostic importance since several diseases are associated with altered electrophoresis pattern of serum proteins. હવે આમાં જે મેઝરમેન્ટ કરવામાં આવે છે ઇલેક્ટ્રોફોરેસિસની મદદથી કરવામાં આવે છે, પણ એવું પણ કહે છે કે બીજા ડિસીઝીસના કારણે પણ તમને આવો રેશિયોમાં ડિફરન્ટ જોવા મળી શકે છે. બટ એની ઉપરથી તમે એક વસ્તુ તો સાબિત કરી શકો કે એબનોર્મલ છે કંઈક કન્ડિશન, બરાબર, ડિઝીઝ કન્ડિશન કંઈક છે, બટ શેના લીધે છે એવું કમ્પલસરી તમે એવું ના કહી શકો કે લીવર જ ડેમેજ છે ઓર એલ્સ સિરોસિસ જ છે. ઓકે, સો આ કમ્પ્લીટ થાય છે આપણું સીરમ આલ્બ્યુમિન લેવલ. હવે આવે છે પ્રોથ્રોમ્બિન ટાઈમિંગ. યસ, તો ધ લીવર સિન્થેસાઇઝ ઓલ ધ ફેક્ટર કન્સર્ન વિથ ધ બ્લડ ક્લોટિંગ. A decrease in the concentration of the plasma clotting factor is found in the impairment of the liver functions. ઓકે, બ્લડ ક્લોટ કરવા માટેના જેટલા ફેક્ટર્સ જવાબદાર છે એ બધા જ મોસ્ટલી લીવર આપણને પ્રોડ્યુસ કરીને આપતું હોય છે, લીવર દ્વારા સિન્થેસાઇઝ થતું હોય છે. ધ લીવર સિન્થેસાઇઝિસ ઓલ ધ ફેક્ટર કન્સર્ન વિથ ધ બ્લડ ક્લોટિંગ. એમાંનો જે એક મેઇન છે પ્રોથ્રોમ્બિન. તો હવે a decrease in the concentration of plasma clotting factor is found in the impairment of the liver function. જો liver function વ્યવસ્થિત રીતે નથી થતું તો ઓબ્વિયસલી ક્લોટિંગ ફેક્ટરનું સિન્થેસાઇઝ બી પ્રોપર વેમાં નહીં થાય, અને જો એ ક્લોટિંગ ફેક્ટર સિન્થેસાઇઝ નહીં થાય તો બ્લડ ક્લોટિંગ થવાનો ટાઈમિંગ વધે કે ઘટે? વધી જાય, બરાબર. ક્લોટ થતાં વધારે વાર લાગે. કેમ? કારણ કે ક્લોટિંગ ફેક્ટર અવેલેબલ નથી. Yes, a decrease in the concentration of a plasma clotting factor is found in impairment of liver function. This can be assessed in the laboratory. પણ કઈ રીતે, શું મેજર કરીશું? તો આપણે મેજર કરીશું પ્રોથ્રોમ્બિન ટાઈમિંગ. Measured by the prothrombin timing, which is prolonged in the patient with the liver damage. Obviously liver damage હશે તો કોએગ્યુલેશન ફેક્ટર બધા પ્રોડ્યુસ નહીં થાય, સિન્થેસાઇઝ નહીં થાય, એ પ્રોડ્યુસ નહીં થાય અને સિન્થેસાઇઝ નહીં થાય તો એના લીધે ક્લોટ પ્રોપર વેમાં બ્લડ ક્લોટિંગ થશે નહીં. તો એનો મતલબ શું થયો? ક્લોટ થવાનો ટાઈમિંગ ઇન્ક્રીઝ થશે. So prothrombin time which is prolonged in the patient with liver damage compared to the normal, prolonged in the patient with the liver damage compared to normal માણસ કરતાં એનો પ્રોથ્રોમ્બિન ટાઈમ વધારે હશે. The half-life of clotting factor are relatively short. એક છે 5 થી 72 કલાકની હોય છે. Therefore, change in the prothrombin time occur quickly. Hence, this test is useful to assess the acute as well as chronic liver damage. Beside its help in the prognosis. Okay. હવે શું કહે છે? હાફ લાઈફ એની ઓછી છે. સી, હાફ લાઈફ જેટલી ઓછી હોય ને એનો મતલબ શું થયો કે આપણને હમણાં રિસન્ટલી એક્યુટ કન્ડિશનમાં વધારે બતાવે છે. પેલું કેવી વસ્તુ છે, જો હાફ લાઈફ 20 થી 25 દિવસની હતી તો એનો મતલબ શું થયો કે કદાચ ચલો લીવર આજે બગડ્યું છે તો 20 થી 25 દિવસ પહેલાં તો નોર્મલ વર્ક કરતું હતું, તો આજે પણ આપણને સીરમ આલ્બ્યુમિન લેવલ તો કેટલું જોવા મળશે? નોર્મલ જ જોવા મળશે. કેમ? કારણ કે બ્લડની અંદર તો 20 દિવસ પહેલાંનું પણ સીરમ આલ્બ્યુમિન લેવલ બનાવેલું પડ્યું હશે. આ તો હાફ લાઈફની વાત છે. ફૂલ લાઈફની વાત કરીએ તો 40 દિવસ પહેલાંનું આપણને મળે, બરાબર. સો એ જ રીતે જેની હાફ લાઈફ ઓછી હશે એણે શું થયું કહેવાય કે ભાઈ જો હમણાં અવેલેબલ નથી તો 5 થી 72 કલાક, તો એટલીસ્ટ 72 કલાકની અંદર તો એણે ફરી વખત બનાવી જ દેવું જોઈએ, અને તો બી નથી બનાવ્યો તો એનો મતલબ ડેમેજ છે. તો એ વસ્તુ શું બતાડે છે આપણને? એક્યુટ કન્ડિશન બતાડે છે કે એક્યુટલી લીવર ડેમેજ થયેલું છે. ઓકે, ધ હાફ લાઈફ ઓફ ક્લોટિંગ ફેક્ટર આર રિલેટિવલી શોર્ટ, કે જે 5 થી 72 કલાકની હોય છે. ધેરફોર ચેન્જીસ ઇન ધ પ્રોથ્રોમ્બિન ટાઈમ અકર ક્વિકલી, અને હેન્સ ધીસ ટેસ્ટ ઇઝ યુઝફુલ ટુ અસેસ ધ એક્યુટ એઝ વેલ એઝ ક્રોનિક લીવર ડેમેજીસ. બિસાઇડ્સ ઇટ્સ હેલ્પ વિન ધ પ્રોગ્નોસિસ. ઓકે, પ્રોગ્નોસિસ માટે પણ હેલ્પ કરે છે. ભાઈ આનો ડિઝીઝ ગ્રો થઈ રહ્યો છે, વધારે વધી રહ્યો છે, ઘટી રહ્યો છે, કે પછી કેવું એનું ફ્યુચર હશે, એ રીતની વાત છે, પ્રોગ્નોસિસની વાત છે. Okay, next is vitamin K is required for the synthesis of blood clotting factor 2
5, 6, 7 અને 9 અને 10. ઓકે, હું આમાં ગોખી નથી શકતો એટલે હું ઓલવેઝ વીને 5 તરીકે પછી આને પેલા એ તરીકે, એટલે ઓબ્વિયસલી એ જ વસ્તુ છે બટ મારે ગણવું પડે છે. ઓકે, વિટામિન કે ઇઝ રિક્વાયર્ડ ફોર ધ સિન્થેસિસ ઓફ બ્લડ ક્લોટિંગ ફેક્ટર 2, 7, 8, 9 એન્ડ 10. ઓકે, આટલા બ્લડ ક્લોટિંગ ફેક્ટર માટે શેની જવાબદાર જરૂર છે? તો વિટામિન કેની જરૂર છે. Therefore, vitamin K deficiency can also causes a prolonged prothrombin time, which must be ruled out before drawing to conclusion on the liver function. ઓબ્વિયસ વસ્તુ છે કે જો બે કારણના લીધે તમને કોઈક એક રિપોર્ટ આડો થતો જોવા મીન્સ એબનોર્મલ જોવા મળે છે તો તમારે બેમાંથી કોઈક એક રીઝનને રૂલ આઉટ કરવું પડશે તો જ તમે કોઈક એક ફાઇનલ રીઝન ઉપર પહોંચી શકશો. જેમ કે આની અંદર પ્રોથ્રોમ્બિંગ ટાઈમ આપણને પ્રોલોંગ મળ્યો ને આપણે ડાયરેક્ટ એમ તો ના કહી શકાય કે લીવર ડેમેજ છે. કેમ? કારણ કે બીજો કયો એવું રીઝન છે કે જેના લીધે પ્રોથ્રોમ્બિંગ ટાઈમ ઇન્ક્રીઝ થઈ શકે છે, તમારો ક્લોટિંગ ટાઈમ ઇન્ક્રીઝ થઈ શકે છે. તો વિટામિન કેની ડેફિશિયન્સી હોય તો પણ આપણને સેમ એબનોર્મલ પ્રોથ્રોમ્બિંગ ટાઈમ જોવા મળી શકે છે, એટલે કે પ્રોલોંગ પ્રોથ્રોમ્બિંગ ટાઈમ જોવા મળી શકે છે. કેમ? કારણ કે બ્લડ ક્લોટિંગ ફેક્ટર 2, 7, 9 અને 10 બનાવવા માટે વિટામિન કેની રિક્વાયરમેન્ટ છે, અને જો વિટામિન કે અવેલેબલ નહીં હોય તો પણ સેમ રિઝલ્ટ જોવા મળી શકે છે. તો આપણે વિટામિન કેની ડેફિશિયન્સી છે કે નહીં એ બ્લડમાં રૂલ આઉટ કરી દેવાનું, અને ઇફ સપોઝ જો નથી તો એનો મતલબ કે હવે તો બેમાંથી એક જ કારણ હોવું જોઈએ. વિટામિન કે ડેફિશિયન્સી આપણે રૂલ આઉટ કરી લીધી છે, તો હવે બાકી કયું રહ્યું? તો liver damage. Okay, so એકવાર ફરી, વિટામિન કે ઇઝ રિક્વાયર્ડ ફોર ધ સિન્થેસિસ ઓફ બ્લડ ક્લોટિંગ ફેક્ટર 2, 7, 9 and 10. Therefore, vitamin K deficiency can also causes a prolonged prothrombin time, which must be ruled out before drawing to conclusion on the liver function. This is done by measuring the prothrombin time before and after the administration of vitamin K. Okay. હવે જુઓ, આપણે કીધું કે ભાઈ એનો હાફ લાઈફ કેટલી 5 થી 72 કલાક જ હતી. તો આપણે બે રીતે આ વસ્તુ માપી શકાય. વિટામિન કે ડાયરેક્ટલી બ્લડમાં આવે તો માપી શકાય છે, પણ જો નથી માપી શકાતું, જો એ પહેલાંની વાત છે કે જો એવી રીતે નથી માપવું તો આપણે આ રીતે પણ માપી શકીએ કે વિટામિન કેનું ઇન્જેક્શન આપ્યું, થોડો ટાઈમ રાહ જોઈ અને એ આપ્યા પહેલાં પ્રોથ્રોમ્બિંગ ટાઈમ આપ્યો અને વિટામિન કે આપ્યા પછીનો પ્રોથ્રોમ્બિક ટાઈમ આપ્યો. જો ડેફિશિયન્સી હશે તો આપણે જે આપ્યું વિટામિન કેનું ઇન્જેક્શન એના પછીનું જે રિઝલ્ટ હશે ને પ્રોથ્રોમ્બિક ટાઈમ એ નોર્મલ થઈ જશે. બરાબર? વેઇટ, અહીંયા પ્રોથ્રોમ્બિન બનાવવાના છે, બરાબર, લીવરે. તો લીવરને એના માટે શું વસ્તુ જોઈએ? કાચો માલ તરીકે વિટામિન કે જોઈશે, બરાબર. હવે આપણને એવું છે કે પ્રોબ્લેમ કાચા માલમાં છે કે મશીનની અંદર છે એ રૂલ આઉટ કરવાનું છે, બરાબર. તો આપણે શું કરીએ છીએ? પહેલાં એમને માનો પ્રોથ્રોમ્બિંગ ટાઈમ આપીએ છીએ. એઝ એક્ઝામ્પલ 15 સેકન્ડ આવે છે, બરાબર. 15 30 સેકન્ડ આવે છે. હવે આપણને એમ થાય છે કે સાલું આ તો બહુ વધારે છે, એટલે એબનોર્મલ છે, પણ આપણને એવું ખબર નથી કે પ્રોબ્લેમ લીવરમાં છે કે વિટામિન કેની ડેફિશિયન્સી છે. હવે સપોઝ આપણે શું કરીએ છીએ કે એક વખત માપી લીધો 30 સેકન્ડ આવે છે, બરાબર. હવે શું કરીએ છીએ કે એને વિટામિન કેનું ઇન્જેક્શન આપીએ છીએ, બરાબર. એ ઇન્જેક્શન આપ્યા પછી આપણે થોડો ટાઈમ પછી એને ફરી વખત, થોડો ટાઈમ એટલે ઓબ્વિયસલી હાફ લાઈફ પહેલાંની 5 થી 72 કલાક છે એટલે થોડોક એવો એકાદ દિવસ ઓર એલ્સ થોડો ઘણો ટાઈમ જવા દઈને પછી આપણે એનું ફરીથી પીટી મેઝર કરીશું. સપોઝ હવે પીટી જે હતું એ આપણને 12 સેકન્ડ મળી જાય છે કે જે નોર્મલ છે, બરાબર. તો એનો મતલબ શું થયો? વિટામિન કે આપવાથી મશીને પ્રોપર વર્ક કાચો માલ આપવાથી મશીને પ્રોપર વર્ક કરવાનું ચાલુ કરી દીધું. તો પ્રોબ્લેમ મશીનમાં હતો? ના, પ્રોબ્લેમ વિટામિનની ડેફિશિયન્સીમાં હતો. પણ વિટામિન આપ્યા પછી પણ જો આપણો પ્રોથ્રોમ્બિંગનો ટાઈમિંગ 30 જેટલો જ રહે છે,
અથવા તો ચલો ને 30ની જગ્યાએ આપણને 28 और 25 જોવા મળે છે. તો પણ શું થયું કે ભાઈ વિટામિન કે આપ્યા છતાં પણ આપણને પીટી ટાઈમ જો પ્રોલોંગ મળે છે, પ્રોથ્રોમ્બિંગ ટાઈમ પ્રોલોંગ મળે છે, તો એનો મતલબ આપણું મશીન બગડેલું છે, બરાબર, વિટામિનની ડેફિશિયન્સી નથી. Okay, so yes, this is done by measuring the prothrombin time before and after the administration of vitamin K. હવે આવે છે hippuric acid. Hippuric acid, or you can say hippuric acid, whatever, જે ફાવે. પ્રોનાઉન્સિએશનથી તો પહેલેથી મારે કંઈ લેવા દેવા છે ને, ચલો છોડાય બધું. યસ, તો હિપ્યુરિક એસિડ સિન્થેસિસ. The liver is a major site for the metabolism of xanthobiotic, એટલે કે ડિટોક્સિફિકેશનની વાત છે. The liver is a major site for metabolism of xanthobiotic, એટલે કે ડિટોક્સિફિકેશનમાં યુઝ થતું હોય એની વાત છે, એ પ્રોડક્ટની વાત છે. Measurement of hippuric acid synthesis is the ideal test for the assessing the detoxification function of a liver. એટલે લીવર ઓબ્વિયસલી આપણે પહેલાં વાત કરી હતી, 5 અલગ અલગ ફંક્શન સૌથી પહેલાં ચેપ્ટરના સ્ટાર્ટિંગમાં જ જોઈ ગયા હતા. હવે એનું ડિટોક્સિફિકેશન ફંક્શન રિલેટેડ વાત ચાલે છે. તો એ ઝેન્થોબાયોટિક કોણ બનાવી રહ્યા છે, તો એ ડાયરેક્ટ લીવરમાં જ એનું મેટાબોલિઝમ થતું હોય છે. હવે જો એનું પ્રોડક્શન ઓછું થઈ ગયું હશે તો ઓબ્વિયસલી આપણે શું નક્કી કરી શકીએ કે ભાઈ લીવરનું જે ડિટોક્સિફિકેશનનું કામ હતું, જે ડિટોક્સિફિકેશનનું ફંક્શન હતું, એ પ્રોપર વેમાં કરી શકતું નથી. So, the measurement of hippuric acid synthesis is an ideal test for the assessing and detoxification function of liver. Hippuric acid is produced in the liver when the benzoic acid combines with glycine. ક્યારે પ્રોડ્યુસ થતું હોય છે, કઈ રીતે પ્રોડ્યુસ થતું હોય છે, તો જ્યારે લીવરની અંદર બેન્ઝોઇક એસિડ અને ગ્લાયસિન એકબીજા જોડે કમ્બાઈન થાય છે, તો એના પછી આપણને હિપ્યુરિક એસિડનું પ્રોડક્શન મળે છે. So, about 6 gram of sodium benzoate dissolved in about 250 milliliter of water is orally given to the subject after light breakfast, usually 2 hours later. Okay, and after emptying the bladder. ગુડ. જો શું કહે છે હવે, તો આપણે આની આગળ પણ જેમ લીવરનું જોયું નહીં કે એનું પ્રોથ્રોમ્બિંગ ફેક્ટર્સ બધા જે બનાવવાના હતા, તો એમાં એનો કાચો માલની જો કમી હોય તો પણ આપણને પ્રોડક્શન લાસ્ટમાં ઓછું મળી શકે છે. તો સેમ બે અહીંયા પણ છે કે ભાઈ આપણને ઝેન્થોબાયોટિક બનાવવા માટેની જરૂર શેની હોય છે, તો બેન્ઝોઇક જ્યારે લીવરની અંદર બેન્ઝોઇક એસિડ અને ગ્લાયસિન એકબીજા જોડે કમ્બાઈન થાય છે, એ પછી આપણને હિપ્યુરિક એસિડ બનાવી આપે છે. તો હવે એની ડેફિશિયન્સી તો નથી ને, તો એના માટે આપણે એક્સ્ટ્રા એડ કરીને આપ્યું. અબાઉટ 6 ગ્રામ ઓફ સોડિયમ બેન્ઝોએટ, કે જેને 250 ml પાણીમાં ઓગાળીને આપીએ છીએ ઓરલી ગિવન ટુ ધ સબ્જેક્ટ. ક્યારે આપીએ છીએ, તો આફ્ટર લાઇટ બ્રેકફાસ્ટ એન્ડ આફ્ટર એમ્પટિંગ ઓફ બ્લેડર. એક વખત શું જઈ આવવા દેવાનું એને. ઓકે, પછી શું છે, તો યુરિન કલેક્શન આર મેડ ફોર ધ નેક્સ્ટ 4 hours એન્ડ અમાઉન્ટ ઓફ હિપ્યુરિક એસિડ એક્સક્રીટેડ ઇઝ એસ્ટિમેટેડ. હવે એક વખત એને ઇન શોર્ટ આપણે શું કર્યું, જો પેશન્ટ આવ્યો એને કહીએ કે ભાઈ જા એક વખત યુરિન પાસ કરી આય અને લાઇટ બ્રેકફાસ્ટ લઈ લે. લાઇટ બ્રેકફાસ્ટ એને લઈ લીધો, પછી 2 કલાકની અંદર આપણે એને આ સોડિયમ બેન્ઝોએટનું સોલ્યુશન આપીએ છીએ વોટરની અંદર, 250 ml વોટરની અંદર ડિઝોલ્વ કરીને. જો 2 કલાક 2 કલાક જેટલો આપણે ટાઈમ લીધો બ્રેકફાસ્ટનો, અને પછી એમ કહે કે મારે વોશરૂમ જવું છે, તો પહેલાં જઈ આવવા દેવાનો, પછી જ આપણે આપવાનું સોડિયમ બેન્ઝોએટ. પૂછી લેવાનું એ વખતે આપતા પહેલાં, ભાઈ જવું છે તારે વોશરૂમ, તો જો હા પાડે તો જઈ આવવા દેવાનું, બરાબર. એ આપ્યા પછી દર 4 મિનિટ નેક્સ્ટ 4 કલાક સુધી એનું યુરિન આપણે કોન્સ્ટન્ટલી એક્યુમ્યુલેટ કરીએ છીએ. તો યુરિન કલેક્શન આર મેડ ફોર ધ નેક્સ્ટ 4 hours and the amount of hippuric acid is excreted is estimated. એ 4 કલાક સુધીમાં કેટલું એના યુરિનની અંદર કેટલું હિપ્યુરિક એસિડ આપણને મળે છે એ આપણે જોવાનું હોય છે. જો થિયરોટિકલી જઈએ તો 6 ગ્રામ ઓફ સોડિયમ બેન્ઝોએટ should yield 7.5 gram of hippuric acid.
બરાબર. હવે જો થિયરેટિકલી વાત કરીએ તો 6 ગ્રામ જેટલું આપણે જ્યારે સોડિયમ બેન્ઝોએટ આપીએ તો એણે કેટલું હિપ્યુરિક એસિડ બનાવવું જોઈએ? તો ઓલમોસ્ટ 7.5 ગ્રામ જેટલું હિપ્યુરિક એસિડ બનાવવું જોઈએ. ઇન અ હેલ્ધી પર્સન અબાઉટ 60% ઓફ સોડિયમ બેન્ઝોએટ, કે જેનું 60% આપણા 6%નું કેટલું થાય? તો વિચ ઇઝ ઇક્વિવેલન્ટ ટુ 4.5 ગ્રામ ઓફ હિપ્યુરિક એસિડ. 6 ગ્રામનું નહીં, સોરી, 7.5 ગ્રામની વાત કરી, બરાબર. એના 60%ની વાત છે. સો ઇન અ હેલ્ધી પર્સન about 60% of sodium benzoate, which is equivalent to 4.5 gram of hippuric acid, is excreted in the urine. જો હવે આમાં શું કહે છે, આમાં છે ને કોની વાત છે ને એ કન્ફ્યુઝ ના થતા. જો 60% સોડિયમ બેન્ઝોએટ એ એક્સક્રીટ થઈ જવું જોઈએ યુરિનમાંથી, પણ એ 60% કોના ઇક્વિવેલન્ટ છે? તો એ કેટલું હિપ્યુરિક એસિડ બનાવી શકે છે? આપણે વાત થઈ ને કે ભાઈ સોડિયમ બેન્ઝોએટ અને ગ્લાયસીન એ બંને મિક્સ થાય તો હિપ્યુરિક એસિડ બને. તો કેટલું સોડિયમ બેન્ઝોએટ એ કેટલું હિપ્યુરિક એસિડ બનાવવા માટે કેપેબલ છે, એ રીતનું જો તપાસ કરવી હોય તો જેટલું એક્સક્રીટ થાય છે ને એના પ્રમાણે એક્સક્રીટ થવાની ક્વોન્ટિટી કેટલી છે? તો ઓલમોસ્ટ 60% છે. તો એ 60% કેટલું બનાવી શકતું હતું? તો 4.5 ગ્રામ જેટલું હિપ્યુરિક એસિડ બનાવી શકતું હતું. એ એક્સક્રીટ થવું જોઈએ યુરિનની અંદર 60% જેટલું. હવે જો ઓછું થયું રિડક્શન, અ રિડક્શન ઇન હિપ્યુરિક એસિડ એક્સક્રીશન ઇન્ડિકેટ ધ હિપેટિક ડેમેજ. પણ કેટલું રિડક્શન? તો પર્ટિક્યુલરલી લેસ દેન 3 ગ્રામ જેટલું. તો આપણને અહીંયા આગળ શું કહેવા માંગે છે કે જો આપણે સોડિયમ બેન્ઝોએટ આપ્યું છે, બરાબર, જે રો મટીરિયલ જોઈતું હતું એ હિપ્યુરિક એસિડ બનાવવા માટે જેટલું રો મટીરિયલ જોઈતું હતું એટલું આપણે આપ્યું છે, તેમ છતાં જો હિપ્યુરિક એસિડનું એક્સક્રીશન એ લેસ દેન 3 ગ્રામ છે, એનો મતલબ શું થયો કે ભાઈ રો મટીરિયલ આપ્યા છતાં પણ ફાઇનલ પ્રોડક્ટ આપણને મળતી નથી. દેટ મીન્સ આપણું મશીન બગડેલું છે. એટલે એ શું ઇન્ડિકેટ કરે છે? ઇટ ઇન્ડિકેટ ધ હિપેટિક ડેમેજ. ઓકે, સો આ રીતે હિપ્યુરિક એસિડ પણ આપણે એનો પણ યુઝ કરી શકીએ છીએ લીવર ડેમેજ છે કે નહીં એ જોવા માટે. ઓકે, એના પછી આવશે ચોઇસીસ ઓફ લીવર ફંક્શન ટેસ્ટ. ઓકે, ચલો એ નેક્સ્ટ લેક્ચર માટે રાખીએ છીએ. ટિલ દેન કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન, બાય બાય.